હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મેથીના ગોટા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને એને બનાવવા પણ ખૂબ જ ઇઝી હોય છે. તો સૌપ્રથમ આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. મેથીના ગોટા બનાવવા માટે મેં અહીં લીધી છે 1.5 કપ જેટલી મેથી. તો મેથીને મેં સારી રીતે ધોઈને ત્યાર પછી એને ઝીણી સમારી લીધી છે અને પછી મેં કપમાં ભરીને એને મેઝર કરી છે. જે મેઝરિંગના કપ આવે છે એનાથી જ મેં 1.5 કપ જેટલી મેથી માપી છે. અમે અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે. 1 મોટી ચમચી જેટલા સૂકા ધાણા, જેને મેં હાફ ક્રશ કરી લીધા છે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ 1 મોટી ચમચી જેટલી. સ્વાદ મુજબ મીઠું. 7 થી 8 જેટલા કાળા મરીને મેં હાફ ક્રશ કરી લીધા છે. આમે 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. જો ચણાનો લોટ આપણને ઓછો લાગે તો આપણે પછી પણ એને એડ કરીશું. ખાંડ લીધી છે મેં 1 ચમચી જેટલી. 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને આ 1/3 કપ જેટલું મેં પાણી લીધું છે. જો જરૂર લાગે તો બીજું યુઝ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ બાઉલમાં મેથી નાખી દઈશું. ઝીણા સમારેલા લીલા ધાણા નાખશું. મેથી અને દાણા બંને મેં સારી રીતે ધોઈને જ લીધા છે. હવે આ 2 કપ જેટલું ચણાનો લોટ છે એ નાખશું. જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં બધું માપ્યું છે. આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું. ખાંડ નાખશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. બેકિંગ સોડા નાખશું. સૂકા આખા ધાણા હાફ ક્રશ કરેલા. ક્રશ કરેલી કાળા મરી નાખશું. હળદર નાખશું. તો હવે આપણે બધું એક વખત સરસ હાથથી જ મિક્સ કરી લેશું. મેથી ધોયા પછી એમાં થોડુંક પાણી રહી જતું હોય છે, એટલે પહેલાં બધું હાથથી જ આ રીતે મસળીને મિક્સ કરી લેશું. તો મેં બધું સરસ રીતના મિક્સ કરી લીધું છે, પણ મને થોડોક ચણાનો લોટ ઓછો લાગે છે, જેથી હું અડધો કપ જેટલો ચણાનો લોટ આમાં બીજો એડ કરું છું. પહેલાં આપણે 2 કપ લીધો હતો, મતલબ 2.5 કપ જેટલો ચણાનો લોટ આપણે યુઝ કર્યો છે. તો હવે આ 1/3 કપ જેટલું પાણી છે એ આપણે થોડું થોડું નાખીને એનું ખીરું બનાવશું. ચણાનો લોટ નાખ્યો છે, જેથી હવે મીઠું ને લીલું મરચું કે જે પણ ઓછું હોય આપણે ચાખીને પછી એડજસ્ટ કરી લેશું. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું બધાનું પરફેક્ટ મેઝરમેન્ટ આપી દઈશ. તો આ ટોટલ 1/3 કપ જેટલું આપણું પાણી યુઝ થઈ ગયું છે. તેમ છતાં પણ આ ગાઢું છે, તો બીજું પણ પાણી આમાં યુઝ થશે. પહેલાં સરસ મિક્સ કરી લઈએ. તો મેં સરસ મિક્સ કરી લીધું છે અને આ 1/4 કપ જેટલું મેં બીજું પાણી લઈ લીધું છે. એ થોડું થોડું નાખશું આપણે અંદર અને મિક્સ કરતા જશું. જે ગોટાનું જે ખીરું આવે છે વધારે પતલું નથી કરવાનું, થોડુંક મીડિયમ થીક બેટર રાખવાનું છે. અને મેં બધા જ મસાલા ચાખીને ફરીથી એડજસ્ટ કરી લીધા છે. તો 1/4 કપ બીજું પાણી યુઝ થઈ ગયું છે. અને આ બેટરને હવે આપણે 5 મિનિટ માટે એમ જ મૂકી રાખશું, રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ સરસ મિક્સ થઈ ગયું છે, તો આને 5 મિનિટ માટે એમ જ રેસ્ટ આપવા મૂકી દઈએ. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો આ ગોટા આ રીતે પકડીને હાથથી તેલમાં મૂકતા જવાનું છે. અને આપણે ધીમા તાપે લાઇટ બ્રાઉન થવા દેવાના છે. તો આ રીતે હું બધા જ ગોટા ઓઇલમાં મૂકી દઈશ. મેં બધા જ ગોટા તેલમાં મૂકી દીધા છે અને વચ્ચે વચ્ચે એને આ રીતે હલાવતું રહેવાનું છે. અને સ્લો ફ્લેમ પર જ એને લાઇટ બ્રાઉન કરવાનું છે, ને અત્યારે અંદરથી કાચા રહેશે. તો આપણા મેથીના ગોટા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે અને એકદમ લાલ નથી કરવાના. તો હવે આને એક પ્લેટમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું અને બાકીના પણ આપણે આ રીતે રેડી કરી લેવાના છે. તો હવે આપણે એ માટેની ચટણી બનાવશું. તો ચટણી બનાવવા માટે મેં અહીં લીધા છે ઝીણા સમારેલા લીલા ધાણા 1 કપ જેટલા. 2 નંગ લીલા મરચાંને મેં આ રીતે મોટા કાપી લીધા છે. 7 થી 8 જેટલા લીમડાના પાન, મીઠા લીમડાના. અડધા ઇંચનો આદુનો ટુકડો.
સ્વાદ મુજબ મીઠું અને અડધો કપ જેટલું મોડું દહીં. મોડું જ દહીં લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ મિક્સર જગમાં લીલા ધાણા નાખી દઈશું. મેં સારી રીતે ધોઈને જ લીધા છે આને. લીલા મરચાં નાખશું, આદું, મીઠા લીમડાના પાન, મીઠું નાખશું અને હવે એક મોટી ચમચી જેટલું આપણે દહીં નાખશું અંદર. બધું દહીં હમણાં નથી એડ કરી દેવાનું. તો એક મોટી ચમચી જેટલું દહીં નાખીને 2 થી 3 ચમચી જેટલું પાણી નાખીને આપણે આને પીસી લેવાનું છે. તો આ 2 થી 3 ચમચી જેટલું હું અંદર પાણી એડ કરું છું, કારણ કે વગર પાણીએ તો એ પીસાશે નહીં. તો મેં આને પીસી લીધું છે સારી રીતે. તો હવે આજે બાકી વધેલું દહીં છે એ પણ આપણે એમાં નાખી દઈશું અને ફરીથી આને પીસી લેવાનું છે. મેં અહીં એકદમ મોડું દહીં લીધું છે. જો તમારું દહીં સહેજ પણ ખાટું હોય તો તમે એમાં 1 ચમચી જેટલી ખાંડ નાખવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે આને આપણે પીસી લેશું. મેં ચટણીને સરસ પીસીને એક બાઉલમાં કાઢી લીધી છે અને આટલી પતલી હોવી જોઈએ એની કન્સિસ્ટન્સી. તો હવે આને આપણે ગોટા સાથે સર્વ કરશું. ફ્રેન્ડ્સ, રેડી છે આપણા મેથીના ગોટા, જેને મેં ગ્રીન દહીંની ચટણી સાથે સર્વ કર્યા છે. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ચાહો તો એને બેસનની જે કઢી આવે છે એની સાથે પણ સર્વ કરી શકો છો કે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.